લીધી છે તેને આપણે આના વડે કાપશું. હવે ડીસી મોટરના આ કેનના આગળના ભાગને કાપેલાને ડીસી મોટરને જોડી દીધું છે. આપણે 9 વોલ્ટની બેટરી માટે અહીંયા પૂરતું રાખ્યું છે અને ડીસી મોટર અહીંયા કનેક્ટ કરશું. હવે આ પૂરતા સાથે આપણે કી જોડી છે. રેડ વાયરને રેડ વાયર સાથે જોડ્યું છે અને બ્લેક વાયરને કી સાથે જોડીશું. ડન. પછી એમ જ કરતા રાખો.